ચેપ્ટર 6 કેલ્સીમાં ડેટાનું એડિટિંગ અને ફોર્મેટિંગ. વિકલ્પ જોઈએ. પહેલો વિકલ્પ, નીચેનામાંથી કઈ કાર્ય રીત ડેટાને ચોક્કસ ક્રમમાં જેમ કે ચડતા ક્રમમાં કે ઉતરતા ક્રમમાં ગોઠવવાનું કાર્ય કરે છે? જવાબ આવશે ડી, ડેટા સોર્ટિંગ. બીજું, સેલમાં ફક્ત તારીખ જ દાખલ કરવા માટે નીચેનામાંથી કઈ કાર્ય રીત વપરાય છે? જવાબ આવશે બી, ડેટા વેલિડેશન. ત્રીજું, નીચેનામાંથી કયો વિકલ્પ જ્યારે પસંદ કરવામાં આવે છે ત્યારે બધા ડેટા વેલિડેશન દૂર કરે છે? જવાબ આવશે બી, ડિલેટ ઓલ. ચોથું, કેલ્સીની કઈ સગવડથી આપણે એક કરતા વધારે જગ્યાએથી કોઈ શબ્દ બદલી શકીએ છીએ? જવાબ આવે છે એ, ફાઇન્ડ એન્ડ રિપ્લેસ. પાંચમું, પેજ પ્રિવ્યુ નીચેનામાંથી કયા સેટિંગ માટે પરવાનગી આપે છે? જવાબ આવશે ડી, આપેલા તમામ. એટલે કે બોર્ડર, માર્જિન્સ, કોલમ અને રો હેડિંગ્સ આ બધા જ આવશે એટલે ડી જવાબ આવશે. છઠ્ઠું, જોડણી ચકાસણી માટે કેલ્સીમાં કઈ ફંક્શન કીનો ઉપયોગ કરવામાં આવે છે? જવાબ આવશે ડી, F7. સાતમું, કેલ્સીમાં મદદ મેળવવા માટે નીચેનામાંથી કઈ ફંક્શન કીનો ઉપયોગ કરવામાં આવે છે? જવાબ આવે છે એ, F1. આઠમું, ડેટાને ચોક્કસ ક્રમમાં ગોઠવવા માટેની પ્રક્રિયાને શું કહે છે? જવાબ આવે છે એ, સોર્ટિંગ. નવમું, બિનજરૂરી ડેટાને ગાળીને દૂર કરવાની પ્રક્રિયાને શું કહે છે? જવાબ આવશે સી, ફિલ્ટરિંગ. 10મું, કેવળ માન્ય ડેટાને જ દાખલ કરવાની પ્રક્રિયાને શું કહે છે? જવાબ આવે છે ડી, વેલિડેટિંગ. અહીં આપણું ચેપ્ટર છે પૂરું થાય છે. થેન્ક યુ.